નમસ્કાર, ફરી એક વખત ધોરણ 12 ના અર્થશાસ્ત્રની આજે ચર્ચા કરવી છે. ધોરણ 12 અર્થશાસ્ત્ર પ્રકરણ 3 ના આ વર્ચ્યુઅલ વર્ગખંડમાં હું જયંત જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો આ પ્રકરણ 3 છે, નાણું અને ફુગાવો, એની ચર્ચા તમારા સમયપત્રક પ્રમાણે ઈલાબેને કરી લીધી છે. પ્રકરણ તમે સમજી ચૂક્યા છો, છતાં મને લાગ્યું કે અર્થશાસ્ત્રની જ્યારે વાત કરતા હોઈએ અને આ બે જે ટર્મ્સ છે, આ બે શબ્દો છે, નાણું અને ફુગાવો, એ સંકલ્પનાઓ વિશે સ્પષ્ટ ન થઈએ ત્યાં સુધી અર્થશાસ્ત્ર શીખ્યું અધૂરું કહેવાય. મોટાભાગના વિદ્યાર્થીઓમાં આ બંને સંકલ્પનાઓ છે એ પૂરેપૂરતી સ્પષ્ટ હોતી નથી એવું અનુભવે જોવાયું છે. તો મિત્રો, ચાલો આજે ફરીથી ચર્ચા કરીએ, રિવિઝન કરીએ પ્રકરણ 3નું, કે જે પ્રકરણ છે નાણું અને ફુગાવો. અર્થશાસ્ત્ર જ્યારે શીખે ત્યારે નાણું શબ્દ છે એ એના કેન્દ્ર સ્થાને છે. અર્થશાસ્ત્રમાં નાણું એ કેન્દ્ર સ્થાને છે. અર્થ, એનો અર્થ જ અહીંયા નાણું એવો થાય છે. તો આ સંકલ્પના આપણે પહેલા ક્લિયર કરવાની છે, નાણું એટલે શું. અર્થશાસ્ત્રમાં આપણે વાત કરીએ છીએ આર્થિક જગતની. આર્થિક જગતમાં લેવડ દેવડ છે નહીં હોય નાણાંની. વસ્તુ ખરીદીએ, નાણાં આપીએ, વસ્તુ વેચીએ તો આપણને નાણાં મળે. આ નાણાંની સાદી સમજ છે. વસ્તુને આપણે બજારમાં વેચીએ એટલે આપણે નાણાં મળે. આપણને આપણે કોઈ વસ્તુ ખરીદીએ તો એના બદલામાં આપણે નાણાં આપીએ. આ આપવું અને લેવું એને અર્થશાસ્ત્રની ભાષામાં વિનિમય કહેવાય છે, લેવડ દેવડ. હવે આ નાણું છે એને અર્થશાસ્ત્રના અર્થમાં શું સમજવું એ આપણે અહીંયા ક્લિયર કરવાનું છે. બે શબ્દો યાદ રાખજો, નાણું અને મૂલ્ય. વસ્તુની કિંમત હોય અને કિંમત આપણે નાણાંથી ચૂકવીએ છીએ. અહીંયા આ પાર્ટી પ્રસ્તાવનામાં આપણને લખ્યું છે કે માણસની જરૂરિયાત છે અમર્યાદિત છે. માણસની જરૂરિયાત દિવસે ને દિવસે વધતી જાય છે. આપણી પાસે સાયકલ છે તો આપણે મોટરસાયકલ લેવી છે, મોટરસાયકલ છે તો ફોર વ્હીલ લેવી છે, ફોર વ્હીલ છે તો સારી કંપનીની મોંઘી ફોર વ્હીલ લેવી છે, એક છે તો બીજી લેવી છે, બે રૂમવાળું મકાન છે તો પાંચ રૂમવાળું મકાન લેવું છે, બંગલો લેવો છે, પાંચ જોડી કપડાં છે હજી બીજા બે જોડી લેવા છે. માણસની મર્યાદા જરૂરિયાતો છે એ બે મર્યાદ છે અને આ જરૂરિયાતોને સંતોષવા માટે આપણે આપણી ખરીદી કરીએ છીએ અને ખરીદી વખતે આપણે જે ચૂકવીએ છીએ એ નાણાં છે. પ્રાચીન સમયથી આ વસ્તુ તો ચાલી આવે છે, પણ અત્યારે નાણું નહોતું. વિનિમય પહેલેથી ચાલ્યો આવે છે પણ નાણાંનું અસ્તિત્વ છે એ ખૂબ મોડેથી આવ્યું. તો હવે આપણે આના અર્થમાં સમજીએ. પહેલા સાટા પ્રથા હતી. સાટા પ્રથા એટલે શું? બહુ સમજવા જેવી વાત છે. આપણે એક વસ્તુ વસ્તુના બદલામાં બીજી વસ્તુ લેતા હતા. આવી એક સામાજિક વ્યવસ્થા હતી. કેવી સામાજિક વ્યવસ્થા હતી? કે ખેડૂત છે એ પોતાના ખેતરમાં જે ઉત્પાદન આવે એ ઉત્પાદન છે એ વેપારીને આપે, એના બદલામાં ત્યાંથી સિંગતેલ લઈ આવે, એના બદલામાં ત્યાંથી બીજી ચીજ વસ્તુઓ લઈ આવે. આમ વિનિમય ચાલતો હતો.
એક વસ્તુ દેવાની એના બદલામાં બીજી વસ્તુ લેવાની. ઘઉં આપી આવે, ખાંડ લઈ આવે, ગોળ લઈ આવે. મોચી હોય તો એની દુકાને જે એ ચપ્પલ સીવડાય આવે, એના બદલામાં એને અનાજ આપે. વિદ્યાર્થીઓને શિક્ષક છે એ શિક્ષણ આપે, શિક્ષણના બદલામાં વિદ્યાર્થી શિક્ષકના ઘરમાં એ આવી ચીજ વસ્તુઓ છે એ ખેડૂત છે પૂરી પાડે. બીજા કારીગરો છે એ એનું કામ કરે, દરજી છે એ એને કપડાં સીવી આપે. આ રીતે બધા એકબીજાની જરૂરિયાતો છે એ પૂરી કરતા છે. ત્યારે જરૂરિયાતો છે સીમિત હતી, યાદ રાખજો. ત્યારે જરૂરિયાતો માણસની કેવી હતી? સીમિત હતી. એટલે એક આખો આ વ્યવસ્થાતંત્ર ગોઠવાયેલું હતું કે જેમાં સાટા પ્રથા હતી. એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ મળતી. નાણાંની લેવડ દેવડ નહોતી, કારણ કે નાણાંનું ત્યારે અસ્તિત્વ જ નહોતું. ત્યાર પછી આ ખૂબ લાંબો સમયથી સાટા પ્રથા ચાલી. કોઈ વ્યક્તિ છે એ બહાર ગામથી રેકડી ભરીને મીઠું વેચવા આવે ગામમાં, અને પછી ગામની અંદર બૂમ મારે કે એક પાલી બાજરાની સામે 5 પાલી મીઠું. આ વિનિમય જ હતો, લેવડ દેવડ જ હતી, પણ નાણાંની લેવડ દેવડ નહોતી. આ સાટા પ્રથા હતી. આના સાટામાં એક તગારું કે એક માણું છે એ ઘઉં આપે તો એના બદલામાં 3 માણા કે 5 માણા છે એ મીઠું મળતું. શાકભાજી લેવા હોય તો શાકભાજી આ રીતે મળતા. આ એક લેવડ દેવડની સાટા પ્રથા હતી. જે લોકો જે કંઈ ઉત્પાદન કરતા એ પોતાના ઉત્પાદનના બદલામાં સામેની વ્યક્તિ પાસેથી જે વસ્તુ મળતી હતી ને પોતાની જરૂરિયાત હતી એ વસ્તુ એ લેતા હતા. આ લેવડ દેવડ હતી અને આપણે સાટા પ્રથા કહેતા હતા. ફક્ત વસ્તુને લેવડ દેવડમાં નહીં, હમણાં મેં તમને વાત કરી એમ શિક્ષકો છે, બ્રાહ્મણો છે, એ વિદ્યાદાન કરતા હતા અને એના બદલામાં એને આ આખો સમાજ છે એના ઘરની જરૂરિયાતો પૂરી પડતું હતું. કોઈ ઘી પૂરું પડતું હતું, કોઈ દૂધ પૂરું પડતું હતું, શાકભાજી પૂરું પડતું હતું, કોઈ કપડાં પૂરા પડતું હતું. એવી રીતે મનોરંજન માટે કલાકારો છે આવતા હતા તો કલાકારોને પણ પોતે પોતાની કલા પીરસતા હતા અને એના બદલામાં એને જેની પાસે જે ઉત્પાદન થતું હતું એ ઉત્પાદન મળતું હતું. આ એક સાટા પ્રથા હતી. આમાં આ રીતે વિનિમય થતો હતો. ધીમે ધીમે પરિવર્તન આવતું ગયું. ધીમે ધીમે સમાજની વ્યવસ્થા બદલાતી ગઈ. માણસની જરૂરિયાતો છે એ વધતી ગઈ, વિકાસ થતો ગયો. અને એટલે શહેરીકરણ થવા લાગ્યું, ઔદ્યોગિકરણ થવા લાગ્યું, શ્રમ વિભાજન થવા લાગ્યું. અને આ બધાની અસર એ થઈ કે હવે આ સાટા પ્રથા પ્રાસંગિક રહી નહીં, બહુ મુશ્કેલી પડતી હતી. એટલા માટે કે એક ખેડૂતના ઘરમાં ઘઉં થાય છે પણ એને બીજી જે વસ્તુઓ જોઈએ છીએ, ઘઉંનું ઉત્પાદન માનો કે બહુ વધારે થયું તો એ જેની પાસેથી જે જોઈએ છે ને એટલા ઘઉં તો આપે, બીજા ઘઉંનું શું કરવું? કેટલો સમય સુધી સંગ્રહ કરવો? એને વેચવા માટે બજારની કોઈ વ્યવસ્થા નહોતી. કે બજારમાં શું લઈને ઘઉં લઈને જાય, બદલામાં શું આપવું, આ કે નક્કી નહોતું. ઘણા બધા પ્રશ્નો હતા. પણ એટલે આ સાટા પ્રથા છે એ પછી બહુ પ્રાસંગિક રહી નહીં અને આ આવા વ્યવહારો છે એ દિવસે દિવસે ઓછા થતા ગયા. શું મુશ્કેલીઓ હતી એટલે સાટા પ્રથા છે બંધ થઈ અથવા તો દિવસે દિવસે એના પહેલા તો ઘટાડો થતો ગયો, એ આપણે સમજવાનું છે. પહેલા અર્થતંત્ર સરળ હતું. સરળ હતું એટલે અર્થતંત્રની ભાષામાં કહીએ તો ગામડાઓ છે એ સ્વાવલંબી હતા. સ્વાવલંબી હતા એટલે પોતાના ગામની જે જરૂરિયાતો છે એ પોતે જ પોતાની રીતે ઉત્પાદન કરી શકતા હતા. એટલે આ બધું એક્સચેન્જ થતું હતું, એકબીજા સાથે લેવડ દેવડ થતી હતી. દૂધ લઈ આવે
એના બદલામાં શાકભાજી આપે, મીઠું લઈ આવે એના બદલામાં કંઈક આપે, વણકર છે કાપડ વળે એ કાપડ લઈ આવે એના બદલામાં એને અનાજ આપે, પશુપાલકો છે એને દૂધ આપે, આ બધું ચાલતું. પણ અહીંયા ભાવ જેવી કોઈ વસ્તુ રહી નહોતી. જે કેલ્ક્યુલેશન આવે એ કેલ્ક્યુલેશન જેવું કંઈ અસ્તિત્વ નહોતું કે આના આટલા એને પછી અવેજીમાં આ મળે, એની અવેજીમાં આ મળે. એક સરસ મજાનો દાખલો સમજવા જેવો છે. કે એક એક મણ ઘઉં એ લઈને માણસ વણકર પાસે જાય છે અને ત્યાંથી 10 મીટર કાપડ લઈ આવે છે. હવે એ એક મણ ઘઉં છે વણકરના ઘરમાં આવ્યા, 10 મણ કાપડ છે એ અહીંયા ખેડૂતના ઘરમાં આવ્યું. હવે એક મણ ઘઉં છે એમાંથી વણકર છે એ 10 કિલો ઘઉં જેની પાસે દૂધ લે છે એને આપે છે. ઘઉં અડધા થઈ ગયા, પહેલા સાથે દૂધનો હિસાબ થઈ ગયો. દૂધવાળા પાસે 10 કિલો ઘઉં આવ્યા. હવે એ 10 કિલો ઘઉં છે એ કોઈ બીજા પાસે જાય લઈને તો એને 5 મીટર કાપડ મળે એવું નક્કી નહીં. શું કામ? ભાવતાલ નક્કી નહોતા, બજાર કિંમત નક્કી નહોતી, મૂલ્ય નક્કી નહોતું. આ મૂલ્યની બાબતમાં સાટા પ્રથામાં બહુ મુશ્કેલી હતી. સૌ પોતપોતાની જરૂરિયાત મુજબ અને પોતપોતાની પાસે રહેલી ઉપલબ્ધિ મુજબ પોતપોતાની જાતે એ આ દર નક્કી કરતા હતા કે કેટલાના બદલામાં કેટલું આપવું. એ સૌનો પોતપોતાનો અલગ અલગ વ્યવહાર હતો, અલગ અલગ વિચાર હતો અને અલગ અલગ એની ગણતરી હતી. એટલે સામૂહિક રીતે કોઈ પણ પ્રકારની મૂલ્યની ગણતરી હતી નહીં. આ એક બહુ મોટી વાત હતી કે ઘઉંના બદલામાં ચોખા લેવા છે તો ઘઉંનો ભાવ શું અને ચોખાનો ભાવ શું દરેક જગ્યાએ એક સરખું નહોતું. કોઈક ઘઉં જેટલા ચોખા આપે તો કોઈક જગ્યાએથી ઘઉંના બમણા ચોખા મળે તો ક્યાંક ઘઉંના અડધા ચોખા મળે. તો આ વસ્તુ છે એ વ્યવહારુ નહોતી. આ ઉપરાંત બધી જ વસ્તુઓ તમારી પાસે જે વસ્તુ છે એના બદલામાં મળી રહે એવું પણ દરેક વખતે શક્ય નહોતું બનતું. તમારી પાસે ઘઉં છે, સામેવાળી વ્યક્તિ પાસે ચોખા છે, પણ એને પહેલેથી જ એની પાસે ચોખા આવી ગયા છે, ઘઉં આવી ગયા છે, એને હવે ચોખા છે એ આપવા છે પણ ઘઉંના બદલામાં આપવા નથી, તમારી પાસે ફક્ત ઘઉં જ છે, તો શું? એને ચોખા આપવા છે પણ એના બદલામાં એને ચા જોઈએ છે. તમારી ને એની વચ્ચે વ્યવહાર શક્ય નહીં બને, લેવડ દેવડ શક્ય નહીં બને. શું કામ? આ સાટું નહીં થઈ શકે, કારણ કે તમારી પાસે ચા નથી, એની જરૂરિયાત ચા છે. તમારી પાસે ઘઉં છે એની જરૂરિયાત નથી. તો બે એક સરખી જરૂરિયાત વાળા, સામસામી જરૂરિયાત વાળા ભેગા થાય તો જ સાટું બને, સાટું થાય. આ સાટા પ્રથાની મર્યાદા હતી. મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. મૂલ્ય એટલે વિનિમય મૂલ્ય. કોઈ વ્યક્તિ, હમણાં આપણે વાત કરી એને જ વળગી રહીએ, ઘઉંના બદલામાં કોઈક વસ્તુ આપે છે. હવે કોઈ વણકર છે એની પાસે ઘણું બધું કાપડ છે. એ કાપડ ઘઉંના બદલામાં આપે છે અને કાપડ વેચવું છે. વેચવું છે એવો શબ્દ ન આપીએ તો વાપરવું, આપવું છે, સાટું કરવું છે. પણ એના ઘરમાં એટલું બધું એની પાસે કાપડ છે કે એના ઘરમાં એટલા બધા ઘઉં આવે, ઘઉંનું શું કરવું એની જરૂરિયાત કરતા વધારે છે. તો પણ એ મુશ્કેલી રૂપ થાય છે કે ઘઉંને ક્યાં સાચવવા, કેટલો સમય સાચવવા, કારણ કે પોતે એને જોઈએ છે ઘઉં કેટલા, પોતાની જરૂરિયાત જેટલા. પણ એની પાસે જે ઉત્પાદન છે એ એટલું બધું છે કે એ જો આ રીતે કરે તો એને સાચવવામાં મુશ્કેલી પડે. એટલે
પોતાની પાસે જે ઉત્પાદન આવે એવું જ તે ઉત્પાદન કોઈને સારા એવા ઘઉં થયા છે તો એ ઘઉં છે એ સાચવી નહીં શકે, એ ઘઉં આપી આપીને એને ગમે બીજી વસ્તુ ખરીદી લેવી પડશે, વસ્તુ કે સેવા એ એને ઘઉં આપીને ખરીદી લેવી પડશે. એટલે અહીંયા એ મૂલ્યના સંગ્રહની પણ મુશ્કેલી છે, વિનિમય દર આપણે વાત કરીએ એમ એની પણ કોઈ ચોખવટ નથી કે કેટલાના બદલામાં કેટલું, આખા સમાજમાં એક સરખો વિનિમય દર નથી, મૂલ્ય નથી. એક વસ્તુના બદલામાં ચાર પાંચ વસ્તુ મળતી હોય તો કોનો શું ભાવ, અત્યારે આપણે જેમ નક્કી કરીએ છીએ એમ ત્યારે એવું કશું જ નક્કી થઈ શકે એવું વિનિમય મૂલ્ય નહોતું. શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ પછી આ મૂલ્ય માપનનો પ્રશ્ન બહુ મોટો ઊભો થયો, કારણ કે તમારે બહાર વેચવા જવું તો આને કેમ ગણતરી કરવી, ઘઉં આપીને તમારે અનેક વસ્તુ લાવવાની છે તો એક મણ ઘઉંના બદલામાં શું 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 કેટલું કેટલું મળે, કઈ એનો વિનિમય દર છે એ મૂલ્ય છે એ નક્કી નહોતું. એટલે પણ એક સર્વમાન્ય માપદંડ છે એનો અભાવ હોવાને કારણે આ મૂલ્ય માપનમાં પણ ખૂબ મુશ્કેલી પડતી હતી. આમ જરૂરિયાતો સાથે બંનેની બંને પક્ષની જરૂરિયાતોનો મેળ બેસાડવામાં સાટા પ્રથામાં ખૂબ તકલીફ પડતી હતી અને એ તકલીફોના નિરાકરણ રૂપે નાણાંનું અસ્તિત્વ આવ્યું, નાણાંનો ઉદ્ભવ થયો અને ધીમે ધીમે નાણાંનો વિકાસ થયો. કેવી રીતે નાણાંનો ઉદ્ભવ થયો એની વાત આપણે કરીએ. સૌ પહેલા નાણાં સ્વરૂપે પશુઓની લેવડ દેવડ શરૂ થઈ, યાદ રાખજો. આપણે નાણું એટલે રૂપિયા કહીએ છીએ એ આપણી સંકલ્પના છે, ખોટી છે. સૌ પહેલા ગાયો અને બીજા પશુઓ, ખાસ ગાયો, એ લેવડ દેવડ તરીકે ઉપયોગ થતી કે કોઈ વસ્તુ ખરીદી તેના બદલામાં આટલી ગાયો આપવાની. ગાયોને જમા કરી એની પૂંજી કહેવાતી, એની પાસે 200 ગાયો છે એની પૂંજી કહેવાતી, એને જરૂરિયાત પડે અને કોઈ વસ્તુ લેવી તો 10 ગાયો છે એ આપી અને કંઈક ખરીદી કરી શકે. ફક્ત ગાયો નહીં, બીજા પશુઓ પણ, ઊંટ, ઘોડા, ગધેડા, બકરા, આ બધા પશુઓ છે એ પશુઓનો એ નાણાં તરીકે ઉપયોગ કરતા. તમે થોડા ભૂતકાળમાં જાઓ અને ગ્રામ્ય સંસ્કૃતિને જુઓ ને તો રબારી ભરવાડ કોમ્યુનિટીમાં, કોમમાં હમણાં સુધી આ વસ્તુ હતી કે 25 બકરા આપ્યા અને એના બદલામાં આ લીધું, તો વિનિમયમાં પશુઓની લેવડ દેવડ ત્યાંથી નાણાંના ઉદ્ભવની શરૂઆત થઈ, નાણાંની સંકલ્પનાથી શરૂઆત થઈ. એટલે પશુ છે એને ધનના સ્વરૂપમાં જોવાનું શરૂ થયું. આપણો દેશ તો ખેતી પ્રધાન દેશ છે, એટલે આપણું મોટાભાગનું ઉત્પાદન એ સમયે ખેતીમાંથી ઉત્પન્ન થતી જણસ હતી, ખેતીમાંથી થતું ઉત્પાદન હતું, અનાજ હતું, કઠોળ હતું, એ વેચીને એમાંથી પશુ ખરીદવામાં આવતા. આ નાણાંની શરૂઆત, વિનિમયની શરૂઆત. જરૂર પડે ત્યારે એ જ પશુઓને વેચી મારવામાં આવતા અને એમાંથી અનાજ કે બીજી જરૂરિયાતની વસ્તુઓ છે એ પાછી લેવામાં આવતી. આમ પશુના બદલામાં પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ કે અનાજ છે એ વેચવા કે ખરીદવામાં આવતું હતું. આ એક પ્રથા, એ નાણાંની, ધનની, એક્સચેન્જની, વિનિમયની શરૂઆત થઈ.
સમય જતાં આ પશુનો ઉપયોગ પણ મર્યાદાવાળો બન્યો, કારણ કે પશુઓ વધી જાય તો એને સાચવવા એ મુશ્કેલી, રોગચાળો આવે પશુઓ મૃત્યુ પામે તો પણ ખોટ જાય, લાંબો સમય સુધી એને સાચવવા પડે અને એ બિન ઉત્પાદક હોય તો પણ આર્થિક રીતે એ નુકસાનકારક થઈ જાય, એટલે એને લાંબો સમય સુધી સંઘરી શકાય નહીં, અમુક હદ કરતા વધુ હોય તો એને ક્યાં સાચવવા જગ્યાની પણ તકલીફ પડે. આ બધી તકલીફોને કારણે સમય જતા આ વિનિમય પણ અવ્યવહારુ દેખાવા લાગ્યો. એટલે રાજા રજવાડામાં કિંમતી પથ્થરોની શરૂઆત થઈ લેવડ દેવડ માટે. થોડો સમય એ ચાલ્યું કિંમતી પથ્થરોના બદલામાં જીવન જરૂરિયાતની વસ્તુઓની લેવેચ થતી હતી. ત્યાર પછી રાજાશાહી વ્યવસ્થા આવી અને રાજાશાહી વ્યવસ્થામાં સિક્કાઓ ચલણમાં આવ્યા. જુઓ, હવે આપણે આપણી અર્વાચીન ચલણ પ્રથા તરફ આવીએ છીએ, નાણાં તરફ આવીએ છીએ. સિક્કા ચલણમાં આવ્યા ત્યારે દરેક રાજા છે એ પોતાના સિક્કા બહાર પાડતો હતો, પોતાનું એનું મૂલ્ય પણ પોતાનું હતું, એનો વિનિમય દર પણ પોતાનો હતો અને મર્યાદિત લોકો આ સિક્કાનો ઉપયોગ કરતા થયા. પણ આ સિક્કામાં તકલીફ હતી. કઈ તકલીફ હતી? કે મર્યાદિત, અત્યારે કેમ આપણો ભારતના રૂપિયા છે એ ભારતમાં જ ચાલે, પાકિસ્તાનના રૂપિયા છે પાકિસ્તાનમાં જ ચાલે, એમ આ સિક્કાઓની એક ચોક્કસ વિસ્તારમાં આ સિક્કાઓનું ચલણ હતું, એટલે એ પણ સમય જતા મુશ્કેલીરૂપ બન્યું. જેમ જેમ વિસ્તાર વધતો ગયો, જેમ જેમ ઔદ્યોગિકરણ વધતું ગયું, અર્થવ્યવસ્થા છે એ મજબૂત થતી ગઈ, એમ આ બધી બાબતો છે એ સામે આવવા માંડી. ત્યાર પછી લોકશાહી આવી, લોકશાહી આવી અને ઔદ્યોગિકરણ થયું. ફક્ત ભારતમાં નહીં, વિદેશોમાં પણ લોકશાહી શરૂ થઈ અને ઔદ્યોગિકરણને વેગ મળ્યો. આપણે ભારતની ફક્ત વાત કરતા નથી, એટલે એ આધુનિક નાણાંના સ્વરૂપમાં મોટું પ્રેરક બન્યા. લોકશાહી આવી એટલે સરકાર બની, સરકાર બની એટલે સરકાર છે એક ઓથોરિટી બની, અને એ જે નાણાં બહાર પાડે એની ઉપર લોકોને વિશ્વાસ બેસવા માંડ્યો, સ્વીકૃતિ મળી લોકોની. એટલે એ જે નોટો કે ચલણી સિક્કાઓ ગવર્મેન્ટ જે બહાર પાડે પોતાની ટંકશાળમાં એને ધીમે ધીમે સ્વીકૃતિ મળી ગઈ. એનાથી વિનિમયના માધ્યમને વેગ મળ્યો. હવે લેવડ દેવડ સરળ બની, સંગ્રહ કરવામાં પણ આડાણું છે એ ઉપયોગી બન્યું, સફળ બન્યું. ત્યાર પછી બેન્કિંગ સેક્ટર અસ્તિત્વમાં આવ્યું. બેંકમાં પણ ચેકની મદદથી નાણાંની લેવડ દેવડ, બેંક પૈસા સાચવે, બેંક પૈસા આપે, એ ઉપરાંત પ્રોમિસરી નોટ તરીકે ચેકનો ઉપયોગ કરી અને એક કાગળના ટુકડાથી એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી નાણાંની લેવડ દેવડ થઈ જાય, વસ્તુની લેવેચ થઈ જાય. આ વસ્તુ પણ એ ઝડપી અને સરળ બન્યું. એટલે નાણાંનું વસ્તુનું સ્થળાંતર છે, મૂલ્યનું સ્થળાંતર છે એ ઝડપી બન્યું. અહીં સુધીની વાત કર્યા પછી હવે આપણે નાણાંનો અર્થ સમજવો છે. નાણું એટલે શું? અર્થશાસ્ત્રીઓના મતે નાણું એટલે શું? આપણે અત્યાર સુધી વાત કરીએ તો આપણે સમજણની વાત હતી કે સાટા પ્રથા એટલે શું અને માણસ શું કામ આ સાટા પ્રથામાંથી ધીમે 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 પ્રગતિ કરતા કરતા ચલણી સિક્કા અને બેન્કિંગ સેક્ટર સુધી આવ્યો નાણા લેવડ દેવડમાં. આ નાણું શું છે? અર્થશાસ્ત્રની ભાષામાં કહીએ તો બે વ્યક્તિએ વ્યાખ્યા આપી છે નાણાંની. એક માર્શલ, કોઈ પણ સમયે અને સ્થળે, કોઈ પણ સમયે અને કોઈ પણ સ્થળે કોઈ સંશય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય. શબ્દો બરાબર સમજો, કોઈ પણ સ્થળે અને કોઈ પણ સમયે
કોઈ ડર વિના, કોઈ સંશય વિના, કોઈ શંકા વિના કે વિશેષ તપાસ કર્યા વિના, જેના મારફત વસ્તુ કે સેવા મળી રહે એને નાણું કહેવાય. આપણે રાત્રે 12 વાગ્યાની બસમાં અમદાવાદથી અમરેલી આવવું છે. કોઈ પણ સમયે રાત્રે 12 વાગે, કોઈ પણ સમયે, કોઈ પણ સ્થળે અમદાવાદથી આવવું છે. કોઈ પણ અને કોઈ પણ સ્થળે અને કોઈ પણ સમયે આપણે સેવા લીધી. કોની? એસટીની. એ સમયે આપણે ખિસ્સામાંથી 200 રૂપિયા આપીએ છીએ. તો કોઈ પણ પ્રકારની શંકા વિના કે વિશેષ તપાસ કર્યા વિના, આમ જોઈ લે નોટ બરાબર છે ને, કોઈ પણ પ્રકારની વિશેષ તપાસ વિના કે શંકા વિના એ સેવા આપણને મળશે. કોના દ્વારા મળે? એ 200ની નોટ. 200ની નોટ એ શું છે? નાણું. નાણાંની સીધી ને સાદી માર્શલે આપેલી વ્યાખ્યા, કોઈ પણ સમયે અને કોઈ પણ સ્થળે કોઈ સંશય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાનો વિનિમય થઈ શકે એને નાણું કહેવાય. રોબર્ટસને આ જ વસ્તુને બીજા શબ્દોમાં કહી છે. એની વ્યાખ્યા, વસ્તુ અને સેવાના બદલામાં આપણે વસ્તુ ખરીદીએ, વસ્તુ લઈએ કે કોઈની સેવા લઈએ અને એના બદલામાં જે સર્વ સ્વીકૃત છે એ નાણું છે. આપણે મોબાઈલની સેવા લઈએ છીએ, એરટેલ કંપની છે એ આપણને સેવા આપે છે, એના બદલામાં આપણી પાસેથી શું લે છે? પૈસા. નાણું. આ નાણું છે. આમ નાણાંનું કાર્ય કરે એ નાણું. નાણાંને સમજવા માટે નાણાંના કાર્યોને સમજવા પડશે. જો ન સમજાય એવું વાક્ય છે, નાણાંનું કાર્ય કરે એ નાણું, તો નાણું કોને કહેવાય? નાણાંના કાર્યો કરે એ. તો નાણાંના કાર્યો એટલે શું એ હવે આપણે સમજવાનું છે. નાણાંના કાર્યો ક્યાં? હજી કહું છું, યાદ રાખજો કે નાણું એટલે તમારા ખિસ્સામાં પડેલી નોટો, એ નાણું નહીં. ફક્ત એ નાણું નહીં, એ નાણું છે પણ ફક્ત એ નાણું નહીં, ફક્ત એને નાણું ન કહેવાય. નાણું કોને કહેવાય? નોટો એ નાણું નથી, તમે જે આપો છો એ નાણું છે. હમણાં એ થોડુંક અહીંયા કન્ફ્યુઝન છે, હમણાં વાત કરું છું એટલે સ્પષ્ટ થશે. વિનિમયના માધ્યમનું કાર્ય, મૂલ્ય સંગ્રાહક તરીકે અને મૂલ્યના માપદંડ તરીકે, આ 3 નાણાંના કાર્યો છે. નાણાંના 3 કાર્યો, 1 વિનિમયના માધ્યમનું કાર્ય, મૂલ્યના સંગ્રાહક તરીકેનું અને મૂલ્યના માપદંડ તરીકેનું. વિનિમયના માધ્યમ તરીકે સૌથી મોટું કામ એનું, વિનિમય એટલે લેવડ દેવડ, લેવડ દેવડનું માધ્યમ. હું તમને આ આપું, એના બદલામાં તમે શું આપશો? રૂપિયા. માધ્યમ નાણું. આપણા આર્થિક વ્યવહારો જે છે એને સર્વ, આપણે જમીન લેવી છે, બદલામાં શું આપવાનું? નાણું. આપણે મોબાઈલ લેવો છે, બદલામાં શું આપવાનું? નાણું. આપણે સ્કૂલમાં, સારી સ્કૂલમાં અભ્યાસ કરવો છે, શું આપવાનું? ફી સ્વરૂપે નાણું. તો આ નાણું છે એ વિનિમયનું માધ્યમ છે. પેલા, હવે જો પાછો તમને ત્યાં લઈ જાઉં છું, સાટા પ્રથામાં શું હતું? તમે ઘણું આપો, એના બદલામાં ચોખા લ્યો. નાણાં આવતા શું થયું? ઘઉં વેચો, નાણાં લ્યો. એ નાણાં લઈને પાછા બજારમાં જાઓ, ચોખા ખરીદો. આવ્યું એ જ. વચ્ચે શું આવ્યું માધ્યમ તરીકે? નાણા. તમે નોકરી કરવા જાઓ, વિદ્યાર્થીઓને ભણાવો, સરકાર તમને પગાર આપે, એ પૈસા લઈ, એ નાણા લઈને તમે ખેડૂત પાસે જાઓ, ઘઉં ખરીદો, દૂધ ખરીદો, પેટ્રોલ ખરીદો. આ માધ્યમ છે નાણું. એ પેલા સાટા પ્રથામાં માધ્યમ નહોતું, વસ્તુના બદલામાં વસ્તુ લેવાની હતી. અહીંયા વસ્તુના બદલામાં નાણાં લ્યો અથવા તો ચૂકવો અને વસ્તુ વેચો એટલે નાણાં લો. તો આ વિનિમયના માધ્યમ તરીકે નાણું આવે છે. વ્યક્તિ નાણાંનો ખર્ચ કરી અને વસ્તુ કે સેવા મેળવે છે અને પોતપોતાની મૂળભૂત જરૂરિયાતો છે એ નાણાંના માધ્યમથી સંતોષે છે. એટલે નાણાંનું પહેલું કામ છે એ વિનિમયનો માધ્યમ. બીજું કામ છે મૂલ્યના સંગ્રાહક તરીકે.
સાટા પ્રથામાં અથવા તો નાણું નહોતું ત્યારે મોટી તકલીફ હતી કે તમારે 500 મણ ઘઉંનું ઉત્પાદન થયું. હવે 500 મણ ઘઉંમાંથી તમારી જરૂરિયાત પ્રમાણે તમે 100 મણ ઘઉં કોઈને આપી આપીને તમારી જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ છે ભેગી કરી લીધી. 400 મણ ઘઉં વધ્યા, એનું કરવું શું? એને લાંબો સમય તો સાચવી ન શકાય, બગડી જાય. તો એના મૂલ્યનું શું, એની કિંમતનું શું? બીજું ઉદાહરણ આપણે લીધું હતું કે પશુઓની લેવડ દેવડ થતી. માનો કે તમે બહુ પૈસાવાળા થઈ ગયા, એ પૈસાવાળા કેમ ગણાય? ઘણા બધા પશુઓ ભેગા થઈ ગયા, હવે એટલા બધાને રાખવા ક્યાં? એનો જીવન નિર્વાહ કેમ કરવો? એ આખી વાત છે, એ નાણાંથી પૂરી થઈ ગઈ. તમારી પાસે 500 મણ ઘઉં છે, 500 મણ ઘઉં વેચી દો, નાણાં આવે છે, ઘરમાં મૂકો, બેંકમાં મૂકો, સંગ્રહ કરો, જોતા છે એટલા વાપરો, બાકીનાની બચત કરો. મૂલ્ય સંગ્રાહક તરીકે હતા. કોનું મૂલ્ય છે સંગ્રહ્યું? તમે તમારા ઉત્પાદનનું, ઘઉંનું મૂલ્ય તમે સંગ્રહ કર્યો છે. કયા સ્વરૂપે? નાણાં સ્વરૂપે. તો નાણું છે એ મૂલ્યના સંગ્રાહક તરીકે નાણાંનું બીજું કાર્ય છે. એટલે આ બીજું બહુ મોટું કામ છે. પહેલું કામ આપણે શું કર્યું? નાણાંનું કાર્ય વિનિમયના માધ્યમ તરીકે, લેવડ દેવડ માટે. તમે ઘઉં વેચીને પૈસા લઈ અને બજારમાં જાઓ અને મોબાઈલ ખરીદો, ઘઉંના બદલામાં મોબાઈલ લેવાનો નથી. આ નાણું માધ્યમ બન્યું. બીજું મૂલ્ય સંગ્રાહક તરીકે, તમારી પાસે વધારાનું ઉત્પાદન છે, એ તમે સંગ્રહો. અને એક બીજી પણ અસર છે, ધિરાણવાળી વાત. તમારું ઉત્પાદન મોડું આવવાનું છે, ઉત્પાદન આવવાનું છે ખબર છે, પણ ઉત્પાદન આવે એ પહેલા તમારી જરૂરિયાત પૂરી કરવા માટે તમે કોઈ પાસેથી નાણાંનું ધિરાણ પર લઈ શકો કે હું તને આવશે એટલે આપીશ. આ પણ એક અર્થશાસ્ત્રમાં નાણાંની બાબતમાં એ મૂલ્ય સંગ્રાહક તરીકે છે અને મૂલ્યના માપદંડ તરીકે. આ કામને પણ નાણું સરળ બનાવે છે. મૂલ્યનું માપદંડ એટલે 1 કિલો ઘીના 500 રૂપિયા, 1 કિલો ચાના 250 રૂપિયા. તો 2 કિલો ચા એટલે 1 કિલો ઘી થાય. આ સર્વ સ્વીકૃત બાબત છે. માપદંડ નક્કી થયું નાણાંના હિસાબે. શું કામ? આના આટલા રૂપિયા ને આના આટલા રૂપિયા એમ નક્કી થયું. એટલે ઘીનું મૂલ્ય નક્કી થયું, ચાનું મૂલ્ય નક્કી થયું, એટલે બેની વચ્ચેનો સંબંધ છે નક્કી થયો, રેશિયો નક્કી થયો, ગુણોત્તર નક્કી થયો. તો બધી વસ્તુઓ છે એને પોતપોતાનું મૂલ્ય નક્કી થયું અને મૂલ્ય છે નાણાંમાં માપવામાં આવ્યું. એટલે વસ્તુઓની લેવડ દેવડ છે એ સરળ બની અને એક માપદંડ છે એ સરળ બન્યો. આમ નાણું આવતા અર્થતંત્રમાં એક આખું નાણાતંત્ર અસ્તિત્વમાં આવ્યું અને નાણાંની લેવડ દેવડ વચ્ચે વસ્તુ કે સેવા છે એનો વિનિમય શક્ય બન્યો. અહીંયા આપણે નાણું એટલે શું એ વાતની ચર્ચા પૂરી કરીએ છીએ. આવતીકાલના પીરિયડમાં આપણે નાણાંના પ્રકારો એની વાત કરી લઈએ. ચાલો નાણાંના પ્રકારોની વાત કરી લઈએ, એટલે આવતીકાલે આપણે ફુગાવાની વાત કરીએ. નાણાંના પ્રકારો, હમણાં મેં તમને કહ્યું કે તમારા ખિસ્સામાં રૂપિયા છે એ જ નાણું છે એમ નથી. તમારી પાસે ચેક છે કોઈ આપેલો, એ નાણું છે. એટલે પહેલેથી આપણે વસ્તુ કરીએ, પહેલા વસ્તુ વિનિમયની પ્રથા હતી, સાટા પ્રથા હતી, એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ મળતી હતી. ત્યાર પછી પશુઓ, ત્યાર પછી કિંમતી પથ્થરો, આ બધાથી મૂલ્ય સંગ્રહ થતું હતું. પશુઓ ભેગા કરી અને એ એક રીતે મૂલ્યનો સંગ્રહ થતો હતો, પછી પથ્થરો ભેગા કરી મૂલ્યનો સંગ્રહ થતો હતો,
પછી ધાતુના સિક્કાઓ છે રાજાઓએ બહાર પાડ્યા એ થઈને થતો હતો, પછી ચલણી નોટ અને સિક્કા અમલમાં આવ્યા. આજે પણ ચલણી નોટ અને સિક્કાનું ચલણ વિનિમયમાં ખૂબ છે, પણ છેલ્લી ડેવલપમેન્ટ તમે જુઓ, છેલ્લું ડેવલપમેન્ટ અર્થતંત્રનું, તો હવે આપણે ઈ માર્કેટ તરફ વળ્યા છીએ. અને એટલે ઓનલાઈન જે છે ટ્રાન્સફર કરીએ, ગૂગલ પે મારા ખાતામાં મૂલ્ય નોટો નથી, એક કિંમત છે, નાણાં છે. જો નોટ નાણાં હોત તો આપણે નોટ જ આપવી પડત, પણ એ નાણાં છે, બેંકના ખાતામાં મારે નાણાં પડ્યા છે, મારે બીજાના ખાતામાં ટ્રાન્સફર કરવા છે, તો મારે નોટો લઈને જવાની જરૂર નથી. આ ઈ મની છે, ઇલેક્ટ્રોનિક મની. ક્રેડિટ કાર્ડ મારફત, ડેબિટ કાર્ડ મારફત, એટીએમ મારફત, આપણે જે લેવડ દેવડ કરીએ છીએ કે ચેક મારફત, આ બધું નાણાંનું એ બદલાયેલું સ્વરૂપ છે. એટલે એક વસ્તુ નાણું, પશુ નાણું, ધાતુ નાણું, કાગદી નાણું, પ્લાસ્ટિક નાણું અને બેંક નાણું, આ નાણાંના આટલા પ્રકાર છે. વસ્તુ નાણું, હજી પણ તમારા ઘરમાં વસ્તુ છે એ નાણું જ છે, તમારી ઘર વખરી છે એ એક પ્રકારે નાણું છે. એને પણ નાણાંની વ્યાખ્યામાં જ ગણવામાં આવે છે, કારણ કે એને વેચી અને એમાંથી રૂપિયા ઉત્પન્ન કરી શકાય છે, એમાંથી નાણું છે એ પૈસાના સ્વરૂપે મેળવી શકાય છે. પશુ છે એની લેવડ દેવડ પણ થાય છે, પશુ પણ નાણું છે. આજની તારીખમાં પશુને પણ નાણાંના પ્રકારમાં ગણવામાં આવે છે. ધાતુઓ, સોનું, ચાંદી, પિત્તળ એ પણ નાણાંમાં ગણવામાં આવે છે, કારણ કે એનું પણ મૂલ્ય છે. પશુઓનું મૂલ્ય છે, તમારી ઘર વખરીનું મૂલ્ય છે, ધાતુનું મૂલ્ય છે, કાગદી, ચલણી નોટો, પ્લાસ્ટિક નાણું જે કાર્ડના માધ્યમથી તમે ઉપયોગ કરો છો એ, અને બેંક નાણું કે જેને આપણે ઈ મની કહીએ છીએ એ. નાણાંના આટલા પ્રકાર છે એની વાત આપણે અહીંયા નાણાંની વાત, કાલના પીરિયડમાં આટલો જ મહત્વનો એક શબ્દ ફુગાવો એની ચર્ચા આપણે કરશું. ગુડ નાઇટ મિત્રો, જય હિન્દ, જય ભારત.